कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा हृदयपूर्वक स्वागत અને સાદર પ્રણામ બધા જ ભક્તોને। શ્રી हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। ઇસ્કોન નંતુર हरे कृष्णा दंडवत प्रणाम प्रभु। પ્રણામ અને સ્વાગત છે। આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરશું। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 ओम नमो भगवते वासुदेवाय।
श्रीमद् भागवतम प्रथम स्कंद पहलो अध्याय पहलो श्लोक. આમાં બ્રેક છે ને 4 થી સુપર બ્રેક કરીએ છે. સો પ્લીઝ નોટ ધેટ. જન્માદ્યસ્ય યતો અન્વયાદિતરતસ ચાર્થેષુ અભિઘ્નઃ સ્વરાટ. जन्मादस्य यतो तेने ब्रह्म हृदय आदि कवये मुह्यन्ति यत् सूरयः. तेने ब्रह्मरदायादिकवये मुह्यन्ति यत् सूरयः. तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा. तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा. धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि. धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि. धर्म प्रोज्जित कैतवोत्र परमो निर्मत्सराणां सताम्. धर्म प्रोज्जित कैतवोत्र परमो निर्मत्सराणाम्. वेद्यं वास्तवमत्र वस्तु शिवदं तापत्रयोन्मूलनम्. वेद्यं वास्तवमत्र वस्तु शिवदं तापत्रयोन्मूलनम्. श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः. श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः. सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात्. निगमकल्पतरोर्गलितफलं शुकमुखादमृतद्रव संयुतम्. पीबत भागवतं रसमालयं मुहुरहो रसिकः भुवि भावुकः. पीबत भागवतं रसमालयं मुहुरहो रसिकः भुवि भावुकः. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं. नारायणं नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः. शृण्वतां स्वकथाः
कीर्तन विधीयन्तः सोहि अभद्राणि विधुनोति सुरीत्सताम् भद्राणि दुनोति सुरीक्षताम् नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती नैष्ठिकी બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન નાશ પામે છે, લગભગ સમૂળ નાશ પામે છે. નિત્ય શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી, ભક્ત ભાગવતની સેવા કરવાથી અને ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે, કે જે મનુષ્ય જીવનની સફળતા માટેનું એકમાત્ર લક્ષ્ય છે. એના સિવાય બીજું કોઈ જ સફળતા જે છે આપણા જીવનને સફળ કરવાની નથી. અને ઘણું બધું ધન, ઘણી બધી કીર્તિ, ઘણી બધી શક્તિ, ઘણી બધી સત્તા લઈ લેવા છતાં જ્યારે મૃત્યુ આવે છે ત્યારે બધું જ છોડીને જવું પડે છે. કશું જ સાથે લઈ જઈ શકાતું નથી. પરંતુ જો ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણમાં જો આપણે ભક્તિ કેળવી હશે તો તે જરૂર આપણી સાથે આવશે. Right? So this is the only treasure we can take together beyond this body, nothing else. Yes, કીર્તિકુમાર પ્રભુ આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અનિતાબેન ગોહિલ માતાજી, હીર પટેલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, હિરલ પાઠક માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, પિન્ની પાસવાલા માતાજી, કિંજલ કોહલી માતાજી, રમેશ પટેલ પ્રભુજી, નૈના માતાજી, કોમલ નિમાવત માતાજી, વિનીતા પટેલ માતાજી, દર્શના રાજગોર માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, પૂનમ મંડલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, ગુરુનાથ પ્રભુજી, મીમાસા પાઠક માતાજી, દર્શના ભટ્ટ માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, નીતા ભાલિયા માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, દિનેશ પટેલ પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, શોભના વોરા માતાજી, હેમા માતાજી, ગીતા સથવારા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, જયમાલા કુમાવત માતાજી, કલ્પના પટેલ માતાજી, નિકેતા મોદી માતાજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી, મુકેશ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, સુલોચના શુક્લા માતાજી, નીરુબેન ત્રિવેદી માતાજી, લીના દવે માતાજી, અર્પિતા સોલંકી માતાજી, કમલ પ્રભુજી, સ્વાતિ માતાજી, નૈનેશ પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી અને વેદાંશ નકરાણી પ્રભુજી. ટોટલ 51 છે પ્રભુજી. 51. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ અને બધા જ ભક્તો કે જે જપ યજ્ઞમાં જોડાયા છે તેમને હૃદયપૂર્વકના અભિનંદન. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય શ્લોક નંબર 31. રાઈટ. યસ, 31. સુષેણશ્ચારુદેષ્ણશ્ચ સાંબો જાંબવતી સુતઃ સુષેણ अन्ये च कार्ष्णीर्प्रवरः सुपुत्रारुषभादयः सुषेणश्चारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः अन्ये च कार्ष्णीर्प्रवरः सुपुत्रारुषभादयः
सुषेणश्चारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः जाम्बवती सुता अन्ये च कार्ष्णी प्रवराः सुपुत्रा वृषभादयः अन्ये च કાર્ષ્ણી પ્રવરા એક અઘરો શબ્દ છે. ચારુ દેશનશ છે તો આઈ થિંક ઈઝી છે. તો યસ 5 પ્રભુજીસ ને 5 માતાજીસ બોલાવે કારણ કે આજે આપણે 32, 33 3 કવર કરવાની ઈચ્છા છે. સો પહેલા 5 પછી બીજા 5 અને પછી છેલ્લે જે વધ્યા હોય એ રીતે રાઈટ. પ્રભુજીસ સુશ્રેષ્ણશ્ચારુદેષ્ણશ્ચ સાંબો જાંબવતી સુતઃ जाम्बवती सुता कार्ष्णी प्रवरारुषभादयः अन्ये च कार्ष्णी प्रवराः वृषभादयः सुषेणाचारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः जाम्बवती सुतः अन्ये च काशीण प्रवराः सपुत्रा वृषभादयः सुषेणाचारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः अन्ये च कार्ष्णी प्रवराः सपुत्रा वृषभादयः सुषेण स्वारुदेण स्वा शाम्बो जाम्बवती सुता अन्ये च काशी प्रवराः सपुत्रा वृषभादयः अन्ये च सुषेण चारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः अन्ये च कार्ष्णी प्रवराः सपुत्रा वृषभादयः अन्ये च માતાજી सुषेणश्चारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः अन्ये च काशीणप्रवरः सपुत्रा वृषभादयः
सुषेणश्चारुदेष्णश्च शाम्भो जाम्बवती सुतः अन्ये च काश्लीर्प्रवरः सपुत्रा वृषभादयः अन्ये च सुषेण स्वारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः स्वारुदेन अन्ये च काश्मीरप्रवराः सुपुत्रा वृषभादयः अन्ये च सुषेणश्चारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः अन्ये च कार्षणी प्रवरः सपुत्रा वृषभादयः अन्ये च सुषेणश्चारुदेष्णश्च साम्बो जाम्बवती सुतः अन्ये च कार्ष्णी प्रवरः सपुत्रा वृषभादयः अन्ये च Hare Krishna. Please mute yourself. શબ્દાર્થ લેશું આપણે so that આગળનો શ્લોક પણ લઈ શકાય એટલા માટે not all are singing. ચાલો we are at સુષેણઃ સુષેણ ચારુદેષ્ણઃ ચારુદેષ્ણઃ ચ અને સાંબઃ સામ જાંબવતી સુતઃ જાંબવતીનો પુત્ર અન્ય બીજા બધા ચ પણ કાર્ષ્ણી ભગવાન કૃષ્ણના પુત્રો પ્રવરાહા બધા અગ્રણીઓ સુપુત્રાહા તેમના પુત્રો સહિત ઋષભ ઋષભ આદય વગેરે Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada ki jai. સુષેણ ચારુદેષ્ણ જાંબવતી પુત્ર સામ અને ઋષભ એ બધા કૃષ્ણના અગ્રણી પુત્રો પોતપોતાના પુત્રો સહિત ખુશી આનંદમાં તો છે ને. Who is asking to whom? કોણે પૂછી રહ્યું છે? યુધિષ્ઠિર મહારાજ અર્જુનજીને. વેરી ગુડ, સરસ. વાંચો હીર પટેલ માતાજી.
નેક્સ્ટ શ્રી શ્લોક કૃષ્ણ પ્રભુજી. ભક્તિ શ્રી શીલ પ્રભુપાદ કી જય. જય. ગવાદબાઈ શીલ પ્રભુપાદ જય પતાકા સ્વામી મહારાજની જય. અગાઉ જણાવી દીધું છે તે પ્રમાણે ભગવાન કૃષ્ણ 16,108 રાણીઓને પરણ્યા હતા અને તે દરેકને 10 પુત્ર હતા. તેથી 16,108 ગુણ્યા 10 બરાબર 1,61,080 પુત્રો હતા. તે બધા મોટા થયા અને તે દરેકને પોતાના પિતાના જેટલા પુત્રો હતા અને સરવાળે ભગવાનનો પરિવાર 16,10,800 સભ્યોનો હતો. ભગવાન તો બધા જીવોના પિતા છે અને એ જીવો અસંખ્ય છે. તેથી પૃથ્વી ઉપર દ્વારકાના સ્વામી તરીકેની તેમની દિવ્ય લીલાઓમાં સહભાગી થવા માટે તેમાંથી થોડાકને બોલાવવામાં આવ્યા છે. આટલા બધા સભ્યોના વિશાળ પરિવારને ભગવાન નિભાવતા હતા તેમાં કોઈ આશ્ચર્ય નથી. ભગવાનની સ્થિતિને આપણી સ્થિતિ સાથે સરખાવવાથી દૂર રહેવું એ બહેતર છે અને ભગવાનના દિવ્ય સ્વરૂપની માત્ર આંશિક ગણતરીને પણ આપણે સમજીએ કે તરત જ આ બાબત એક સરળ સત્ય હકીકત બની જાય છે. દ્વારકામાં રહેતા ભગવાનના પુત્રો અને પૌત્રોના સમાચાર પૂછતી વખતે મહારાજ યુધિષ્ઠિરે તેમનામાંથી માત્ર મુખ્ય હતા તેમનો જ ઉલ્લેખ કર્યો છે, કારણ કે ભગવાનના પરિવારના બધા સભ્યોના નામ યાદ રાખવાનું તેમના માટે અશક્ય હતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામી નામને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપ્રદાયિને ગૌરકથા ધામદાય નગરગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી નામને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય તારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. ભગવાનની મહાનતા અહીંયા આગળ પ્રભુપાદ આપણને બતાવે છે. આમ તો અનુવાદ તો બહુ જ સિમ્પલ છે ને, સ્ટ્રેટ ફોરવર્ડ છે, કશો ભાવાર્થ આવે જ નહીં આમ તો અનુવાદ પછી, કે સુષેણ ચારુદેશના જાંબવતી પુત્ર શાંબ અને ઋષભ એ બધા ભગવાન કૃષ્ણના અગ્રણી પુત્રો છે, એ બધા મજામાં છે ને, સિમ્પલ, એનો કોઈ ભાવાર્થ હોય. પણ પ્રભુપાદ આપણને શાસ્ત્ર ચક્ષુ આપે છે. પ્રભુપાદ આપણને ભગવાનના એ મહાત્મ પ્રતિ સજાગ બનાવવા માંગે છે કે એકમેવ અદ્વિતીય એ માત્ર ને માત્ર ભગવાન કૃષ્ણ જ હોઈ શકે, બીજું કોઈ નહીં. નો બડી કેન કમ્પેર ઇટ. એવું કે છે ને કે અસમોર્ધ્વ, એટલે કે સમ બી નથી એમનાથી કોઈ અને એમનાથી ઉપર પણ નથી. એટલે આપણે જયારે નામ અપરાધ બોલીએ તો એમાં આવે છે ને કે ભગવાન કે નામ કો દેવી દેવતાઓ કે નામ સમાન અથવા ઉસસે પરે સમજના. સરખા પણ નથી, એમના લેવલમાં પણ કોઈ નથી. ઉપરની તો વાત પછી છે. 16,108 queens he married with. પ્રભુપાદ એમના લેક્ચરમાં તો એવું કે છે કે 16,108 તો કઈ નથી, કે એ 16 અબજ રાણીઓને પણ પરણી શકે છે કે યુ કેન હાઉ યુ કેન લિમિટ કૃષ્ણ, યુ કેન નોટ. અને એમની લીલા બહુ અદભુત છે. જ્યારે ગોકુલ મથુરાથી ઇનફેક્ટ વૃંદાવનથી ટ્રાન્સફર કરતા હતા દ્વારિકા, તો વિધિન 1 નાઇટ એમને આખી દ્વારિકા નગરી બનાવી. રાઈટ, વિશ્વકર્માને ઓર્ડર આપ્યો, વિશ્વકર્મા ખુશી ખુશી આવ્યો, મને સેવા મળી, મને સેવા મળી. હા, એમને ખબર હોય કે સેવાનું શું મહત્વ છે. ડાયરેક્ટ ઓર્ડર મળે ને સેવા મળે. અને એક જ રાતમાં 16,108 મહેલો, દરેક રાણીનો અલગ અલગ મહેલ. દ્વારિકા નગરી વખતે કેટલી જબરજસ્ત વૈભવશાળી હતી એ આપણે જેમ જેમ શાસ્ત્ર અધ્યયન કરીએ એમ આપણને ખબર પડે. પ્રત્યેક રાણીનો એક ઇન્ડિવિડ્યુઅલ મહેલ. એટલું જ નહીં, જયારે નારદજી પરીક્ષા કરવા ગયા તો દરેક મહેલમાં નારદજી તો જોવા ગયા કે વ્યક્તિને એક પત્ની હોય છે તો એ બિચારો તકલીફમાં આવી જાય છે. એને સંતોષ રાખતા રાખતા કે એકબીજાને સંતોષમાં કરવો એટલે બહુ જ અઘરામાં અઘરી વાત છે. નોબડી ઇઝ હેપી, રાઈટ. ગમે તેટલું કરો તો એ બધા જે છે અસંતુષ્ટ જ રહે. તો કે આ 16,108 રાણીઓને કેવી રીતે કે પત્નીઓને સંતુષ્ટ રાખી શકે, એટલે એ જોવા માટે જાય છે. પહેલા ઘરમાં જાય છે તો ભગવાન કંઈક હવન કરતા હોય છે, બીજા ઘરમાં જાય છે તો ભગવાન કંઈક બાળકો સાથે રમતા હોય છે, ત્રીજા ઘરમાં જાય છે તો એમની પત્ની એમને જમાડતી હોય છે, ચોથા ઘરમાં જાય છે તો ભગવાન પોતે સામેથી આવીને એમને પગ પ્રક્ષાલન કરે છે. રાઈટ, એવરીવેર કૃષ્ણ ઇઝ ધેર.
અનઇમેજિનેબલ. પ્રત્યેક રાણીને એવું છે કે કૃષ્ણ તો મારી સાથે જ રહે છે, કૃષ્ણ માત્ર મારું કયાગ્રા કંથ છે, કૃષ્ણ બુકમાં આવે છે, બહુ સરસ. અને એવરીબડી ઇઝ સેટિસ્ફાઈડ, સો નોબડી કેન ડુ લાઈક કૃષ્ણ. અને પછી પ્રભુપાદ આગળ વર્ણન આપે છે કે 16 રાણીઓ, 16,108 રાણીઓને પ્રત્યેકને 10 પુત્ર. સો ટોટલ વસ્તાર 1,61,080 પુત્રો, એમનો પોતાનો ડાયરેક્ટ ફેમિલી. પછી 1,61,080 પુત્રો, દરેકને પોતાના પિતા જેટલા પુત્રો, એટલે દરેકને 10 પુત્રો. 16,10,800 સભ્યોનો પરિવાર. અત્યારે તો ઘણી વાર તો ઘણા બધા શહેરો હોય છે ને, એમાં આટલી વસ્તી હોય છે. એટલા તો એમના ઘરના સભ્યો હતા. અને પછી પ્રભુપાદ ફર્ધર ક્લેરિફાય કરે છે, આટલેથી અટકવાનું નથી. ભગવાન તો બધા જીવોના પિતા છે. કયો શ્લોક છે ભગવદ્ ગીતાનો? અહમ બીજ પ્રદોપિતા. અહમ બીજ પ્રતપિતા. અને પિતા અહમસ્ય જગતો માતા ધાતા પિતામહ. રાઈટ, પોતે જ કહે છે હું તો માતા પિતા. અહમ બીજ પ્રદપિતા. હા, અહમ બીજ પ્રતપિતા. યસ, ધેટ ઇઝ ઓલ્સો ધેર. સો પ્રભુપાદ કહે છે ડોન્ટ લિમિટ હિમ. વી શુડ નોટ લિમિટ કૃષ્ણ. અને કૃષ્ણ ઇઝ અનલિમિટેડ. એવું પ્રભુપાદ કહે છે એમના લેક્ચરમાં. કૃષ્ણ પોતે પોતાની લિમિટને સમજી શકતા નથી. કેવી રીતે? તો કે એક ક્ષણે કૃષ્ણ પોતાની લિમિટને સમજે, બીજી ક્ષણે તો કૃષ્ણ લિમિટ કરતા પણ પોતે વધી ગયા હોય. સો હી હિમસેલ્ફ કેન નોટ અન્ડરસ્ટેન્ડ હાઉ અનલિમિટેડ હી ઇઝ. તો ભગવાન બધા જીવોના પિતા છે, પ્રત્યેક જીવ. જીવો અસંખ્ય છે, એટલે 16,10,800 પુત્રોના પિતા હોવું એ કઈ મોટી વાત નથી ભગવાનના માટે. 16,108 રાણીઓને પરણવું એ કઈ મોટી વાત નથી એમના માટે. એ એવું કરે છે કે જે બીજા કોઈએ ન કર્યું હોય. પ્રભુપાદ કહે છે ને કે ભગવાન હોવાની પારાશીસી શું? લોકો આજકાલ તો 2 હાથ ને 2 પગ વાળા લોકો પણ એવું કહે છે કે હું ભગવાન છું. પૃથ્વી ઉપર અત્યારે પણ કંઈક 5 લોકો એવા છે કે જે પોતાને ભગવાનના અવતાર તરીકે ગણાવે છે. તો પ્રભુપાદ કહે છે કે શું પારાશીસી છે? પારાશીસી આ છે, જે બીજા કોઈએ નહીં કરે તે બધું ભગવાન કરે છે. અમાનવીય. અને પૃથ્વી ઉપર દ્વારકાના સ્વામી તરીકેની તેમની દિવ્ય લીલામાં સહભાગી થવા માટે તેમાંથી થોડાકને બોલાવવામાં આવ્યા છે. એકચ્યુઅલી ભગવાન આવવાના હતા, તો બધા પોતપોતાનું બુકિંગ કરાવે છે. જેવું નહીં આપણે યાત્રા ચાલે છે, યાત્રામાં ગઈકાલે પાદ પ્રભુએ લખ્યું કે કેટલા કંઈક 5, 6, 7 બધા બુક થઈ ગયા, કે સોલ્ડ આઉટ ને એવું, કે આટલા જગ્યાઓ અવેલેબલ નથી. હવે આટલા ભવન જ અવેલેબલ છે ને એમાં પણ આટલી જ ઓપ્શન્સ અવેલેબલ છે. આ વખતે ફર્સ્ટ ટાઈમ પ્રભુએ થોડું ઇન્ટરેસ્ટિંગ બનાવ્યું, બહુ બધા ઓપ્શન્સ આપી દીધા હે ને, તો કે આટલું જ અવેલેબલ છે. એવી રીતે આ ભગવાન જયારે ધરાતલ પર આવવાના હતા તો બધાએ પોતપોતાનું બુકિંગ કરાવી લીધું. અને ભગવાન જે છે એ પ્રાયોરિટી કોને આપે? પોતાના પ્રિય ભક્તોને આપે. એટલે ભક્તોને જે કોઈ પણ એમના પાર્ષદો છે અથવા ભક્તો છે, ગઈકાલે આપણે જોયું હતું કે એમના વિસ્તારો છે, એમને બધાને બુકિંગ થઈ ગયું એમનું બધાનું. હા, પછી આવ્યા બધા દેવી દેવતાઓ. અમારે કઈ જવાનું, કે હે તમે અમને લઈ જાઓ. પ્રભુ ભગવાન કે બધું બુકિંગ થઈ ગયું છે, કશું જ અવેલેબલ નથી. હા, પછી છેવટે કે ના કંઈક તો રસ્તો કાઢો. તો પછી કહે છે કે કાંઈ નહીં, તમે રેતીના કણ બની જાઓ. એટલે આપણે વૃંદાવન યાત્રાએ જઈએ તો પેલા રમણ રેતી કરીને આવે છે, જ્યાં આપણું કૃષ્ણ બલરામ મંદિર પણ છે રમણ રેતી એરિયામાં જ. તો ત્યાં આગળ એવું કે બધા રેતીમાં આળોટે. કેમ? તો કે બધા દેવી દેવતાઓ બધા રેતીમાં જ છે, એમ કે રેતી બનીને આવ્યા ભગવાન આવ્યા ત્યારે. રાઈટ. સો ભગવાન જયારે દ્વારકાના સ્વામી તરીકે આવ્યા ત્યારે પોતાના પાર્ષદોમાંથી થોડાકને બોલાવવામાં આવે છે. જો કોઈ પણ મહાન વ્યક્તિ હોય ને તો એ એકલો ના હોય, હંમેશા એનો રસાલો સાથે હોય. આપણે પહેલા પણ વાત થઈ છે, તમે મુખ્યમંત્રીને ઇન્વાઇટ કરો તો મુખ્યમંત્રીની સાથે એમના ગાર્ડ આવે, પછી લોકલ મિનિસ્ટર આવે, પછી પેલો કાઉન્સિલર આવે, પછી MP આવે, MLA આવે, જે કોઈ પણ હોય એ બધા જોડે આવે. રાઈટ. તમે તમારા ઘરે કે કોઈ પણ પ્રસંગમાં આયોજિત કરો તો પેલું શું કહેવાય કે હાયરાર્કી પ્રમાણે અથવા તો પ્રોટોકોલ પ્રમાણે, પ્રોટોકોલ પણ એક વર્ડ છે, કે આ આવે તો એની પહેલા આને આવવું પડે. રાઈટ. એની પહેલા આને આવવું પડે, પ્રોટોકોલ. તો એ પ્રોટોકોલ પ્રમાણે આખો રસાલો આવે. સેમ ચૈતન્ય મહાપ્રભુ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આવ્યા. ગૌર ગણોદેશ દીપિકા કરીને પુસ્તક છે, એમાં પ્રત્યેક પાત્ર છે. એવરી કેરેક્ટર વિચ હેઝ કમ ઇન કૃષ્ણ લીલા, ઓલમોસ્ટ એવરીબડી હેઝ કમ ઇન ચૈતન્ય મહાપ્રભુસ લીલા. રાધા રાણીના પિતા જે છે એ પુંડરીક વિદ્યાનિધિ તરીકે આવે છે. રાઈટ.
એવી રીતે રાધારાણી છે તો ગદાધર તરીકે આવે છે. ચૈતન્ય મહાપ્રભુ પુંડરીક વિદ્યાનિધિને પિતા કરીને બોલાવે છે, રાઈટ? હી અન્ડરસ્ટેન્ડ. સો ભગવાન જ્યારે આવે ત્યારે એમના પાર્ષદો સાથે આવે છે, પાર્ષદોની સાથે લીલા કરે છે. ભગવાન ક્યારે એકલા નથી હોતા. પ્રભુપાદે ઘણી વાર એ પણ કીધું છે, કૃષ્ણનો ફોટો કે કૃષ્ણજી જે હોય એકલા પૂજા નહીં કરવાની. વી શુડ હેવ સમ ડિવોટી વિથ હિમ. બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયમાં ડિવોટીઝનું બહુ મહત્વ છે. ડાયરેક્ટ એપ્રોચિંગ કૃષ્ણ ઇઝ નોટ ધેટ મચ રેકમેન્ડેડ કે ડાયરેક્ટલી કૃષ્ણ. વી હેવ ટુ ગો થ્રુ ચેનલ. દેવી રીતે તમારે કોઈ મોટી વ્યક્તિને મળવું હોય તો તમે ઓળખાણ કાઢીને અથવા તો સંબંધો કાઢીને અથવા પીએ થ્રુ કે એના થ્રુ તમે જાઓ ને. ઇટ ઇઝ નોટ ડાયરેક્ટલી અવેલેબલ, રાઈટ? સિમિલરલી ભગવાનને પણ એકલા ક્યારેય પૂજવાના નહીં. બીજા કોઈ સંપ્રદાયમાં એવું હશે કે ભગવાન એકલા હોય, પણ જે ચૈતન્ય મહાપ્રભુએ જે મતલબ સાક્ષાત શ્રી કૃષ્ણ જયારે પોતે આવ્યા, હી ઓલ્સો રેકમેન્ડેડ કૃષ્ણ વિથ હિઝ ડિવોટી. એટલીસ્ટ ઇફ કાંઈ ના હોય તો કૃષ્ણજી સાથે એમની ગાય, બાજુમાં કોઈ મોર હોય, એનીથિંગ. રાધારાણીને સખીઓ તો બેસ્ટ. લાઈક માયાપુર ધામમાં જાઓ તમે, રાધા માધવ અષ્ટ સખી, આપણે બધા આવડા લાગીએ અને ભગવાન આટલા મોટા ઉચ્ચે. અથવા તો પંચતત્વ તમે જુઓ તો માણસ આવડો લાગે અને આટલા મોટા. પણ તમે જુઓ પંચતત્વ પણ ભગવાન અને એમના સહચરો સાથે. ઓલવેઝ કૃષ્ણ લીવ્સ વિથ હિઝ ડિવોટીઝ. કૃષ્ણ લવ્સ હિઝ ડિવોટીઝ. એટલે સેવા પણ એકલા નહીં કરવાની, હંમેશા ભગવાનની એમના પાર્ષદો સાથે, ભક્તો સાથે સેવા કરવાની. કૃષ્ણ લવ્સ ધેટ. ઇફ યુ લાઈક પ્રભુપાદ એક બહુ સરસ દાખલો આપે. તમે કોઈ વ્યક્તિની પોતાની પ્રશંસા કરો તો એને થોડું ઘણો આનંદ થાય, પણ તમે એના પુત્રની પ્રશંસા કરો તો અને વધારે આનંદ થાય. ઇવન તમે દાખલા તરીકે કોઈના પુત્રને કંઈક હેલ્પ કરી હોય, સપોર્ટ કરી હોય, પુત્ર એના માતા પિતાને કે મને આ અંકલ કે આંટીએ મને આ રીતે હેલ્પ કરી હતી, સપોર્ટ કર્યો હતો, તો એના માતા પિતાને વધારે આનંદ થાય. he or she took care of my child, રાઈટ? એવી રીતે. એટલે કૃષ્ણને હંમેશા એમના ભક્તોના થ્રુ ભજવાના છે. અને જ્યારે એ પોતે પણ આવે છે ત્યારે ભક્તોની સાથે આવે છે. આટલા બધા સભ્યોના વિશાળ પરિવારને ભગવાન નિભાવતા હતા, એમાં કોઈ આશ્ચર્ય નથી. ભગવાન બધાને નિભાવે છે, મેન્ટેનર છે. તો આપણને એમ થાય કે ભાઈ 4-5 માણસનું પરિવાર હોય તોય પણ આજકાલ લોકોને આટા આવી જાય છે. ઇવન 30 તારીખથી 30 તારીખ લોકો જોતા હોય તો કેવી રીતે આટલા બધા સભ્યોને વહન કરતા હશે? 16,10,800 સભ્ય, રોજનું ખાવા પીવાનું, આ તે. હાઉ હી કુડ મેનેજ? પણ ભગવાન માટે કશું જ આશ્ચર્ય નથી. નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ફોર હિમ. ભગવાન સ્થિતિને આપણી સ્થિતિ સાથે સરખાવવાથી દૂર રહેવું એ બહેતર છે. મોટાભાગે લોકોને ભગવાન બનવું હોય છે. એટલે કૃષ્ણજી રાસલીલા કરતા હતા તો હું પણ વ્યભિચાર કરું, એમ એવી રીતે લોકો જાતનું બધું સરખાવે છે. તો એ બિલકુલ ખોટું છે. લાઈક આજકાલ મૂવીઝ બને છે, બધા જાતના, અને મૂવીઝમાં they do not understand Krishna at all. મૂવીઝ તો જવા દો, પહેલા જે સિરિયલ આવતી હતી ને, રામાયણ અને મહાભારત, આમ તો કેટલી લોકોને કે બહુ સરસ સિરિયલ હતી. પણ પ્રભુપાદ has made it very clear કે the person who is not a devotee, if he makes something about Krishna, Ram or whatsoever avatar, he will not do justice. ચોક્કસ જસ્ટિસ નહીં કરે, રાઈટ? he will only do injustice. એવી રીતે દાખલા તરીકે અત્યારે બીજા અમુક મૂવીઝ પબ્લિશ થાય છે. they don't understand the concept itself. they are not the devotees. actually authorization હોવું જોઈએ. જે ડિવોટી હોય he only can make. દાખલા તરીકે આપણા જે યાત્રાસ ને બધું થાય છે, અથવા તો ઉત્સવો થાય છે, તો એમાં નાટકો થતા હોય છે. દાખલા તરીકે જન્માષ્ટમીની અત્યારે યાત્રા છે, તેમાં સ્પેશિયલ કેટલા બધા ડિવોટીઝ જે છે એ કૃષ્ણ લીલાના નાટકો કરવા માટે મહેનત કરી રહ્યા છે. આખી સ્ક્રિપ્ટ લખવામાં આવે, એની વેશભૂષા લાવવામાં આવે, કેટલા બધા રિહર્સલ્સ થાય, who will do what, right? અને પછી એ લીલા કરે. because everybody is a devotee, it is allowed કે ભાઈ એ કરી શકે. અને બીજું કે એ જોવાવાળા ને એ સાંભળવાવાળા બધા જે છે એમના જીવનમાં ચોક્કસ આશીર્વાદ આવે, પરિવર્તન આવે. પરંતુ જો જે લોકો સમજતા નથી તે લોકો શું થાય છે, એને મિસઅન્ડરસ્ટેન્ડ કરે છે અને એમને પોતાની જાતને ભગવાન સાથે સરખાવે. ભગવાન બી આમ કરતા હતા, આપણે પણ કરવું. they don't understand who Krishna is. ભગવાનના દિવ્ય રૂપની આંશિક ગણતરીને પણ આપણે સમજીએ કે તરત જ આ બાબત એક સરસ સત્ય હકીકત બની જાય છે. આંશિક ગણતરી એટલે કે બહુ પાઠ પણ આપણે સમજીએ તો પણ આપણને લાગે કે ના ભાઈ, વી શુડ નોટ કમ્પેર અવરસેલ્ફ વિથ કૃષ્ણ. આપણે કેવા છીએ? અણુ છીએ. ભગવાન કેવા છે? વિભુ છે. અને આપણે ક્વોલિટીમાં ભગવાનના સમાન છે, પણ ક્વોન્ટિટીમાં ભગવાન
અનંત છે. આપણે બહુ જ નાના ટાઈની છીએ. આપણો હિસ્સો કેટલો છે? આપણી સાઈઝ કેટલી છે? કોઈ કે 5 ફૂટ 6 ફૂટ કેટલી સાઈઝ છે આપણી? વાળના અગ્રભાગનો 10,000મો ભાગ. વાળના મેક્સિમમ 10,000મો ભાગ. પ્રભુજી 7.23. 10,000મો ભાગ વાલના ટોચનો. આ 7.23 ઇઝ બોડી સાઇઝ પ્રભુ. પણ એકચ્યુઅલી ભાગવતમાં આગળ આપણે જોઈ ગયા કે દરેક આત્માની સાઇઝ કેટલી છે? વાળનો ટોચ છે એના 100 ભાગ કરો અને ફરીથી બીજા 100 ભાગ કરો, એટલે 10,000માં ભાગ જેટલી આપણી સાઇઝ છે. અને આપણે ક્યાં ભગવાનને સમજી શકીએ? એટલે દ્વારકામાં રહેતા ભગવાનના પુત્રો અને પૌત્રોના સમાચાર પૂછતી વખતે મહારાજ યુધિષ્ઠિરે તેમનામાંથી માત્ર મુખ્ય હતા તેમનો જ ઉલ્લેખ કર્યો છે. 1,61,080 પુત્રોના નામ યાદ રાખવા રાઈટ મેન્યુઅલી ઇમ્પોસિબલ. સો અમેઝિંગ. આનાથી શું થાય છે કે જ્યારે ભક્તની નજરે, શુદ્ધ ભક્તની નજરે, શીલા પ્રભુપાદની નજરે જ્યારે આપણે આ શ્લોકને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે ભગવાનની મહાનતા વિશે અહોભાવ કેળવાય છે આપણને. અને એ અહોભાવ જે છે એ જ આપણને આધ્યાત્મિક પ્રગતિમાં આગળ લઈ જાય છે. નહીં તો આપણે હંમેશા શું કરીએ છીએ? વી ડુ અ મિસ્ટેક બાય કમ્પેરિંગ અવર સેલ્ફ વિથ કૃષ્ણ, હે ને? પણ જેમ જેમ કૃષ્ણજીને આપણે ભક્તની નજરે જોતા જઈએ તેમ તેમ આપણે આપણી જાતને આધ્યાત્મિક રીતે અગ્રસર કરીએ છીએ. સો લેટ અસ ટેક 32 and 33 બે શ્લોક સાથે સાથે છે. સો ઇટ ઇઝ અ બિગ recitation. Let us see કેવી રીતે કરશું. અગેન 5 devotees પ્લીઝ. અને પછી આપણે એનો શબ્દાર્થ લેશું, બરાબર ને? તથૈવાનુચરાઃ શૌરેઃ શ્રુતદેવોદ્ભવાદયઃ નંદનંદ શીર્ષણ્યા યે ચાન્યે સાત્વતર્ષભા નંદ તથૈવાનુચરઃ શૌરેઃ શ્રુતદેવોદ્ભવાદયઃ સુનંદનંદ શીર્ષણ્યા યે ચાન્યે સાત્વતર્ષભઃ તથૈવાનુચરઃ શૌરેઃ શ્રુતદેવોદ્ભવાદયઃ સુનંદનંદ શીર્ષણ્યા યે ચાન્યે સાત્વતર્ષભઃ પ્રભુજી અને માતાજી જેમણે આગળનો શ્લોક ન બોલાવ્યો હોય તે 5 પ્રભુજી ફોલોડ બાય 5 માતાજી. તથા એવ અનુચરાશેરે શ્રુતદેવો ઉદ્વાદયઃ સુનંદનંદ શીર્ષણયા એવ ચ અન્યે સાત્વતર્ષભઃ તથૈવાનુચરા શૌરેઃ શ્રુતદેવોદ્ભવાદયઃ નંદનંદ શીર્ષણ્યા યે ચાન્યે સાત્વતર્ષભઃ
तथैवानुचराः सौरेः श्रुतदेवोद्भवादयः तथैवानुचरा सौरे देवोद्भवादयः सुनन्दनन्दशीर्षण्या ये चान्ये सात्वतर्षभाः सुनन्दनन्दशीर्षण्या ये चान्ये सतर्षभः तथैवानुचरा सौरे श्रुतदेवोद्भवादयः तथैवानुचरा सौरे श्रुतदेवोद्भवादयः सुनन्दानन्दशीर्षण्या ये चान्ये सात्वतर्षभाः सुनन्दनन्दशीर्षण्या ये चान्ये सात्वतर्षभः तथैवानुचरा सौरे श्रुतदेवोद्भवादयः तथैवानुचरा सौरे श्रुतदेवोद्भवादयः स्नानं दर्शन्या ये चान्ये सात्वतर्षमा सुनन्दनन्दशीर्षण्या ये चान्ये सात्वतर्षभः નેક્સ્ટ વર્ષ પણ લઈ લઈશું આપણે સો દેટ એના શબ્દાર્થ અને અનુવાદ સાથે લઈશું. શ્લોક નંબર 33 શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય. Okay, I hope it is visible. अपि स्वस्त्यासते सर्वे रामकृष्ण मुजाश्रयाः भुजाश्रया अपि स्वस्त्यासते सर्वे रामकृष्ण भुजाश्रयाः अपि स्मरन्ति कुशलम् अस्माकं बद्धसौहृदाः अपि स्मरन्ति कुशलम् अस्माकं बद्धसौहृदाः अपि स्वस्त्यासते सर्वे रामकृष्ण भुजाश्रयाः अपि अपि स्मरन्ति कुशलम् अस्माकं बद्धसौहृदाः अपि स्मरन्ति कुशलम् अस्माकं बद्धसौहृदाः इंग्लिशમાંથી જેમને બોલાવવાનું બાકી હોય એવા મેક્સિમમ 5 પ્રભુજી ફોલોડ બાય મેક્સિમમ 5 માતાજી. કોઈ પ્રભુજી નથી, માતાજીમાંથી કોઈને બોલાવવાનું બાકી હોય. अपि स्वस्त्यासते सर्वे रामकृष्ण भुजाश्रयाः अपि सर्वे रामकृष्ण भुजाश्रयाः अपि स्मरन्ति कुशलम् अस्माकं बद्धसौहृदाः अपि स्मरन्ति अस्माकं बद्धसौहृदाः Nobody balance. શબ્દાર્થ અને અનુવાદ લઈ લો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. લેવાનું છે તમારે? હા પ્રભુજી. ચાલો. अपि स्वस्त्यासते सर्वे रामकृष्ण भुजाश्रयः अपि स्वस्त्यासते सर्वे रामकृष्ण भुजाश्रयः
अपि स्मरन्ति कुशलम् अस्माकं बद्धसो यदः अपि स्मरन्ति अस्माकं बद्धसोरधः अपि स्वस्त्यास्ते सर्वे रामकृष्णा भुजाश्रयः अपि विश्वस्ते सर्वे रामकृष्णा भुजाश्रयः अपि स्मरन्ति कुशलम् अस्माकं बद्धसौहृदः अपि स्मरन्ति कुशलम् ઓકે સ્ટાર્ટ લઈને આપણે અનુવાદ ભાવાર્થ પણ લઈ લઈએ આજે સો ધેટ we can come to next verse tomorrow. તથા એવ તેવી જ રીતે તેવી જ રીતે અનુચરાહ નિત્ય સંગી નિત્ય સંગી સૌરેહે ભગવાન શ્રી કૃષ્ણના જેવા કે ભગવાન શ્રી કૃષ્ણ જેવા કે શ્રુતદેવ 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 ઉદ્ધવ આદય ઉદ્ધવ વગેરે ઉદ્ધવ આદય ઉદ્ધવ વગેરે સુનંદ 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 નંદ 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 શીર્ષણ્યા અન્ય આગેવાનો અન્ય આગેવાનો યે તેઓ બધા તેઓ બધા તેઓ બધા ચ અને અન્ય બીજા બીજા સાત્વત મુક્ત આત્માઓ આત્માઓ વૃષભાહ ઉત્તમ પુરુષો પુરુષો અપી જોકે જોકે સ્વસ્તિ કુશળ છે કુશળ છે આસતે છે છે સર્વે તેઓ બધા રામ બલરામ બલરામ કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભુજ આશ્રયા ના રક્ષણમાં ભુજ આશ્રયા ના રક્ષણમાં અપી છે ને છે ને સ્મરંતી યાદ કરે છે યાદ કરે છે કુશલમ ક્ષેમ કુશળ અસ્માકમ આપણા વિશે આપણા વિશે બદ્ધ સહૃદાહ શાશ્વત મૈત્રીથી બંધાયેલા બદ્ધ સૌહૃદથી બંધાયેલા Translation by His Divine Grace Abhay Charanarvind A.C. Bhaktivedanta Swami Srila Prabhupada की जय. તે ઉપરાંત શ્રુતદેવ ઉદ્ધવ તથા અન્ય નંદ સુનંદ તથા અન્ય મુક્તાત્માઓના અગ્રણીઓ કે જેઓ ભગવાનના નિત્ય સંગી છે અને ભગવાન બલરામ અને કૃષ્ણ દ્વારા રક્ષાયેલા છે તે સૌ પોતપોતાના કામ સારી રીતે કરે છે ને આપણી સાથે સદાકાળ મૈત્રી સંબંધે બંધાયેલા તે સૌ આપણા કલ્યાણ વિશે પૂછે તો છે ને. વાંચો શિવ ભક્તિ શ્રી દેવી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. ભાવાર્થ શીલ પ્રભુપાદ દ્વારા શીલ પ્રભુપાદની જય. ઉદ્ધવ જેવા ભગવાન કૃષ્ણના બધા નિત્ય સંગીઓ મુક્ત આત્માઓ હોય છે અને તે સૌ ભગવાનના કાર્યને સિદ્ધ કરવા માટે ભગવાન કૃષ્ણની સાથે આ ભૌતિક દુનિયા ઉપર અવતર્યા હતા. પાંડવો પણ મુક્ત આત્માઓ છે અને તેઓ આ પૃથ્વી ઉપર ભગવાન કૃષ્ણને તેમની દિવ્ય લીલાઓમાં સેવા આપવાને માટે અવતર્યા હતા. ભગવદ્ ગીતા 4.8 કહ્યા મુજબ ભગવાન અને તેમના શાશ્વત સાથીદારો કે જેઓ પણ ભગવાનની માફક મુક્ત આત્માઓ છે તેઓ કાળાંતરે પૃથ્વી પર આવે છે. ભગવાન તે બધું જાણે છે પણ તેમના સાથીદારો મુક્ત આત્માઓ હોવા છતાં ભગવાનની તટસ્થ શક્તિ હોવાને લીધે બધું ભૂલી જાય છે. વિષ્ણુ તત્વ અને જીવ તત્વમાં આટલો તફાવત છે.
જીવ તત્વો ભગવાનના અતિ સૂક્ષ્મ શક્તિ કણો છે અને તેથી તેમને સર્વ સમયે ભગવાનના રક્ષણની જરૂર છે અને ભગવાનના નિત્ય સેવકોએ સર્વ સમયે રક્ષણ આપવામાં ભગવાન ખુશ થાય છે. તેથી મુક્ત આત્માઓ પોતાને ભગવાન જેટલા મુક્ત કે ભગવાન જેટલા શક્તિશાળી કદી માનતા નથી, પણ તેઓ ભૌતિક અને આધ્યાત્મિક એમ બંને જગતમાં બધા સંજોગોમાં હંમેશા ભગવાનનું રક્ષણ શોધે છે. મુક્ત આત્માનું આ અવલંબન એ સ્વરૂપગત છે, કારણ કે મુક્ત આત્માઓ અગ્નિના તણખા જેવા છે કે જે અગ્નિની સાથે રહીને જ પોતાનો પ્રકાશ પ્રદર્શિત કરી શકે છે, સ્વતંત્ર રીતે નહીં. સ્વતંત્ર હોય તો તણખાનો પ્રકાશ બુજાઈ જાય છે, ભલે અગ્નિનો ગુણ કે પ્રકાશ તેનામાં હોય. આમ જેઓ ભગવાનનું રક્ષણ ત્યજી દે છે અને આધ્યાત્મિક અજ્ઞાનને લીધે પોતે કહેવાતા ભગવાન બને છે, તેઓ લાંબા કાળની અતિ આખરી તપસ્યા પછી પણ ફરીથી આ ભૌતિક જગતમાં પાછા આવે છે. બધા વૈદિક સાહિત્યનો આ ચુકાદો છે. શ્રીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनि नामिने. नमो आचार्य पादाय लिताय कृपापदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनि नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य तारिणे. श्रील प्रभुपाद की जय. What a brilliant purport and super ભાવાર્થ. અનુવાદ જુઓ તો એમ લાગે કે આમાંથી શું ભાવ નીકળે, પણ પ્યોર ડિવોટી, such a brilliant purport. He wants to enlighten us. Enlighten કરવું એટલે ખબર છે ને, પેલું ઘણી વાર લોકો એને કેવી રીતે વાત કરે, પ્રકાશિત કરવું, સ્વયં પ્રકાશિત, પ્રકાશિત કરવું, રાઈટ. અને ઘણી વાર લોકો લાગે દિવાસળી સળગાવી. એનીવે આપણે પેલા રોજ જે બોલીએ છીએ ને, અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે. રાઈટ, લાઈક ધેટ. આપણને પ્રભુપાદ જે છે એ બહુ જ સટલ ડિફરન્સ, એક બારીક ભેદ સમજાવે છે આપણી વચ્ચે અને ભગવાનના શુદ્ધ ભક્તો વચ્ચે. એ ભેદ સમજવાથી શું થાય? એ ભેદ સમજવાથી આપણને ખબર પડે કે આપણે કંઈ અપગ્રેડ કરવાનું છે, કંઈ ચેન્જ કરવાનું છે. રાઈટ, બહુ જ મહત્વનું છે. આપણે જો એમને જોઈને સમજીએ નહીં કે એમનામાં અને મારામાં શું ભેદ છે, તો આપણે એમના જેવા કેવી રીતે બની શકશું? રાઈટ. ઇફ યુ વોન્ટ ટુ બીકમ લાઈક સમબડી, વી શુડ નો ને. એને ખબર હોવી જોઈએ કે શું પહેરે છે, શું ખાય છે, શું બોલે છે, શું વિચારે છે, શું કરે છે. રાઈટ, લાઈક ધેટ. એટલે આખો પર્પટ જે છે પ્રભુપાદે ભગવાનના નિત્ય સંગી જે હોય, એટર્નલ એસોસિએટ, શાશ્વત પાર્ષદ, એની એક બહુ જ મોટી લાક્ષણિકતા ઉપર કેન્દ્રિત કર્યો છે, શરણાગતિ. ધીસ ઇઝ ધ ઓનલી ડિફરન્સ. આપણે જો આ લેવલ પર આવીએ તો પછી બાકી બધું કૃષ્ણ એડ કરી દે. પ્રભુપાદ બહુ સરસ, ઉદ્ધવ જેવા ભગવાનના બધા નિત્ય સંગીઓ, લાઈક ઉદ્ધવ એક્ઝામ્પલ સાથે શરૂઆત કરી છે. નિત્ય સંગીઓ, એટર્નલ એસોસિએટ, મુક્ત આત્માઓ હોય છે. મુક્ત આત્માઓ એટલે જન્મ મૃત્યુના ચક્રથી પરે, they are not bound. આપણને માયા ફોર્સ કરે છે કે ફલાણી માતાના ગર્ભમાં જવાનું, ત્યાં આટલો સમય રહેવાનું, પછી ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ કશું જ આપણે સિલેક્ટ નહીં કરવાનું. આપણને કોઈ ચોઈસ જ નથી આપવામાં આવતી કે કઈ યોનિમાં જવાનું, ક્યારે જન્મ લેવાનો, કેવા માતા પિતાને ત્યાં જન્મ લેવાનો, કેવી પરિસ્થિતિમાં જન્મ લેવાનો. નો ચોઈસ, નો ચોઈસ. અહીંયા આગળ તો આપણે યાત્રામાં જઈએ તો 16, 17, 18 કેટલી ચોઈસ છે ખબર નહીં. અને ત્યાં આગળ તો આપણે જેવું ખોળીઓ બદલીએ તો નો ચોઈસ. પણ નિત્ય સંગીઓ હંમેશા મુક્ત. પણ એ આવે છે, ક્યારે આવે છે? બાય ધ ઓર્ડર ઓફ કૃષ્ણ. ભગવાનનું મિશન સક્સેસ કરવા માટે. લાઈક પ્રભુપાદ, હી વોઝ સેન્ટ, જાઓ આ મિશન કરી આવો. રાઈટ. અને ખુશી ખુશી આવે. બાકી આ ભૌતિક જગતમાં આવવાનું કોને મન થાય? આહાર, નિંદ્રા, ભય, મૈથુન, આદિ ભૌતિક, આદિ દૈવિક, આધ્યાત્મિક 3 પ્રકારની તકલીફો શું કામ આવવું જોઈએ? પણ ના, ઇફ કૃષ્ણ હેઝ ટોલ્ડ, આઈ વિલ ટેક એવરી રિસ્ક, આઈ વિલ ગો થ્રુ એવરી ટ્રબલ. ભગવાનના કાર્યને સિદ્ધ કરવા માટે આ ભૌતિક દુનિયા પર ભગવાન કૃષ્ણની સાથે અવતર્યા હતા. પાંડવો પણ મુક્તાત્માઓ છે. ઘણા લોકો મહાભારત સાંભળીને, વાંચીને, જોઈને ઘણી વાર એવું કે પાંડવો સ્વર્ગમાં ગયા. નો, દેટ ઇઝ અ ઇલ્યુઝન. સ્વર્ગ તો કોના માટે છે? અપગ્રેડેડ થઈને જે લોકોને થોડીક ઇન્દ્રિય તૃપ્તિ કરવી હોય તેના માટે છે. લાઈક દેવી દેવતાઓ, રાઈટ. ભક્તો છે પણ સ્ટીલ થોડી ઈચ્છા રહી ગઈ છે ઇન્દ્રિય તૃપ્તિની, તો દે આર ધેર. તો
પાંડવો પણ મુક્તાત્માઓ છે. પ્રભુપાદ બહુ જ ક્લિયર કરી દે છે. એટલે આપણા માટે, આપણા મનમાં ભગવાનના ભક્તો માટે જે ભાવ હોય ને, જે શાશ્વત ભક્તો માટે, એ ભાવ પાંડવો માટે હોવો જોઈએ. વી શુડ નેવર એવર થિંક પાંડવાસ એઝ અ કોમન પર્સન, કે ઇવન જુગાર રમ્યા કે આ રીતે હારી ગયા ને આમ કર્યું ને તેમ કર્યું. નો, they are eternal associate of Krishna. ભગવાનની લીલામાં પોતાનાથી થઈ શકે એટલો ભાગ આપવા માટે એ લોકો આવ્યા છે. આપણા માટે ભગવદ્ ગીતા લઈ આવવા માટે આવ્યા છે. અને 4.8 પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાસાય સંભવામિ યુગે યુગે. એવરી મિલેનિયમ કૃષ્ણ કમ્સ. અરે યુગે યુગે આવે છે તો હવે આવતા યુગ સુધી રાહ જોવી પડશે? ના, હમણાં જ આવી ગયા આપણા માટે ચૈતન્ય મહાપ્રભુ, રાઈટ, સાક્ષાત. સો આપણા માટે સ્પેશિયલ આવ્યા છે કે આપણે અહીંયા ના રોકાઈએ. ધીસ ઇઝ નોટ અ પરમાનન્ટ પ્લેસ ટુ સ્ટે, વી હેવ ટુ ગો બેક. અને ભગવાનની માફક મુક્ત આત્માઓ છે, કાળાંતરે પૃથ્વી પર આવે છે. ભગવાન બધું જાણે છે. મુક્ત આત્માઓ હોવા છતાં ભગવાનની તટસ્થ શક્તિ હોવાને લીધે બધું ભૂલી જાય છે. જ્યારે રોલ પ્લે કરવા આવે ને તો ભૂલી જાય કે હું કોણ છું. દાખલા તરીકે રામાનંદ રાય, અર્જુનજી પોતે રામાનંદ રાય બનીને આવે છે, પણ ચૈતન્ય મહાપ્રભુ ની લીલામાં એ પોતે ભૂલી જાય કે હું કોણ છું. રાઈટ, તો જ લીલા રસદાર થાય ને. યાદ હોય તો કેવી રીતે થાય? યાદ હોય તો કેરેક્ટર પછી ખાલી પેલું કેના જેવું બની જાય, મિકેનિકલ થઈ જાય કે આ ડાયલોગ બોલવાનો છે, હવે બોલું. ના, ઇટ બીકમ્સ વેરી નેચરલ. એટલે કૃષ્ણ જે છે એમની જે યોગ માયા જે છે એ એમને ભૂલવાડી દે છે. અને વિષ્ણુ તત્વ અને જીવ તત્વમાં આટલો તફાવત છે. કૃષ્ણ જે છે એના એ જ છે, એટલે એમને બધું યાદ હોય, પરંતુ જે જીવ તત્વ છે એ ભૂલી જાય છે. અને બહુ જ મહત્વની વાત છે કે ભગવાનને હંમેશા આપણને પ્રોટેક્ટ કરવામાં બહુ જ આનંદ થાય છે. અને મુક્ત આત્માઓ જે છે એ હંમેશા પોતાની અશક્તિ માનતા સ્વીકારે છે. આપણે તો આપણી અશક્તિ માનતા સ્વીકારીએ જ નહીં. નો, આઈ કેન ડુ ઇટ, આઈ એમ ધીસ, આઈ એમ ધેટ. નહીં, મુક્ત આત્માઓ બહુ જ ક્લિયર છે કે ભાઈ મારો તો કોઈ ઉદ્ધાર જ નથી તમારા સિવાય. હું એટલો પતિત છું કે જો તમે કૃપા નહીં કરો તો કોઈ ક્લાસ જ નથી. એટલો એમનો ભાવ હોય છે. એટલે એ હંમેશા ભગવાનનું રક્ષણ શોધે છે. ધીસ ઇઝ ધ ડિફરન્સ. આપણે ભગવાનનું રક્ષણ શોધતા નથી. વી ડોન્ટ વોન્ટ પ્રોટેક્શન ઓફ કૃષ્ણ, અને દે ઓલવેઝ વોન્ટ પ્રોટેક્શન ઓફ કૃષ્ણ. ધીસ ઇઝ ધ બેસિક ડિફરન્સ. એટલે આપણે જ્યારે હંમેશા ભગવાનનું શરણું શોધવા માટે લાલાયિત થઈએ તો આપણને ભગવાન હાથમાં લઈ લે, કેસ હાથમાં લે. કહેવાય ને કે હવે ભાઈ તમારા સિવાય કોઈ નથી, તો ભગવાન કે લાવો ચાલો હવે તમારી દોરી મારા હાથમાં, એના જેવું. તો લાઈક દ્રૌપદીજીને જ્યારે એમનું વસ્ત્રાહરણ દુશાસન કરતો હોય છે તો એ પહેલા પોતાના પતિદેવોને પોકારે છે. પતિદેવો હેલ્પ નથી કરતા. પછી સભામાં જે ધૃતરાષ્ટ્ર, ભીષ્મ, દ્રોણાચાર્ય બધા બેઠા હોય છે, એમને પુકારે છે, એ પણ હેલ્પ નથી કરતા. પછી પોતે પોતાની સાડી જે છે પકડી રાખવા માટે પ્રયત્ન કરે છે બે હાથેથી, ત્યાંય સફળ નથી થતા. અને પછી જયારે એમ લાગે છે કશું જ નહીં ચાલે, ત્યારે બે હાથ ઊંચા કરીને ગોવિંદા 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 કરે છે. કૃષ્ણ ઇમિડિયેટલી કમ્સ, રાઈટ. Krishna is just waiting. The moment we place ourselves at his lotus feet, he will immediately accept us. He will be happily accepting. પ્રભુપાદ લખે છે કે એમને બહુ જ ખુશ થાય છે એમના ભક્તોને પ્રોટેક્ટ કરવા માટે. He becomes very happy. It's only a matter કે આપણે આપણી જાતને એમને અર્પણ કરીએ, સમર્પણ કરીએ. અને મુક્ત આત્મા જે હોય છે એ હંમેશા આ રીતે અવલંબિત હોય છે. જીવે સ્વરૂપ હોય કૃષ્ણે નિત્યદાસ. તો એ જે છે એના કારણે એ લોકો હંમેશા એમના શરણે રહે છે. લાઈક પ્રભુપાદ ઉદાહરણ પણ કેટલું સરસ આપે છે. અગ્નિના તણખા બહાર આવી જાય તો બુઝાઈ જાય, સ્ફુલ્લિંગ, અને અંદર રહેતો કેવો ઝગમગાટ જેવો પ્રકાશ અને ગરમી આપે. એટલે સ્વતંત્ર રહેવાનો પ્રયત્ન કરીશું તો ફરીથી આપણે ફરીને કોઈને કોઈ ખોળિયામાં આવવું પડશે. પણ જેવું આપણે શરણાગત થઈ જઈશું તો પછી આપણે હંમેશા ભગવાનની સાથે રહી શકીશું. જેઓ ભગવાનનું રક્ષણ ત્યજી દે છે અને આધ્યાત્મિક અજ્ઞાનને લીધે પોતે કહેવાતા ભગવાન બને છે, તેઓ લાંબા કાળની અતિ આકરી તપસ્યા પછી પણ આ ભૌતિક જગતમાં પાછા આવે છે. અહમ બ્રહ્માસ્મિ. લોકો મોટે ભાગે જે અત્યારે ધ્યાનના ને બધા કેન્દ્રો ચાલે છે એમાં શું છે તો કે આંખો બંધ કરો, વિચારો યુ આર ગોડ, રાઈટ, વી આર લાઇટ, વી આર સ્ટ્રેન્થ, વી આર ધીસ, વી આર ધેટ. પણ પ્રભુપાદ શું કહે છે, ગમે તેટલી આકરી તપસ્યા કરશો ને લાંબા કાળની તો પણ ફરીથી આ જગતમાં પાછા આવવું પડશે. કારણ કે ઇટ ઇઝ અ ફાઇનલ વર્ડિક્ટ. વૈદિક સાહિત્યનો આ ચુકાદો છે. અનટિલ અનલેસ વી કન્સિડર અવરસેલ્ફ અણુ અને ભગવાનની પ્રોટેક્શનમાં રહેવાનો પ્રયત્ન નહીં કરીએ તો માયા તો ગમે તેટલા મહાન બની જઈશું તો પણ ઉલટાવીને મારશે. સટાક સટાક સટાક. ઓકે,
વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંતકોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી દંડવત પ્રણામ. કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ધન્યવાદ. યસ પ્રભુજી સુદામા સેવા. નથી કોઈ કાલે સુદામા સેવા. Nobody is there. Okay. I think બધાને કવર કરી લીધા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. Thank you very much. હરે કૃષ્ણ.